जय स्वामी नारायण। चलो आपणे काले एक नवा चैप्टर की शुरुआत करी थी जेनुं नाम हतुं विकिरण कण द्वय स्वभाव। विकिरण अने द्रव्यना बे स्वरूपनी वात छे बराबर। एनी अंदर एक मुख्य घटना उपर हवे आपणे ध्यान केन्द्रित करवानुं छे जेनुं नाम छे फोटो इलेक्ट्रिक असर। एटले आपणे फोटो इलेक्ट्रिक असर उपर अत्यारे ध्यान केन्द्रित करशुं। तो आपणे एनी अंदर जोई गया कि फोटो इलेक्ट्रिक असर एटले शुं, कि जयरे कोईपण धातु की सपाटी होना पर प्रकाश तब आपात करो एट इलेक्ट्रॉन एम उत्सर्जित थाय। आज घटना है यू नाम आप फोटो इलेक्ट्रिक असर। सपाटी में इलेक्ट्रॉन उत्सर्जन पर प्रकाश, प्रकाशन बीजू नाम है फोटोन। एट प्रकाश वड़े इलेक्ट्रॉन उत्सर्जन थाय कहमें फोटो इलेक्ट्रिक असर बराबर। हवे फोटो इलेक्ट्रिक असर पर जुदा जुदा वैज्ञानिकों संशोधन करूँ, जुदा जुदा तारणों मेळवा अने ई तारणों उपयोग आपणे आनी अंदर करवानो छे। विकिरण द्वैत स्वभाव, विकिरण द्रव्यनो द्वैत स्वभाव बराबर। एटले आपणी मुख्य घटना छे फोटो इलेक्ट्रिक असर। अत्यारे तो फोटो इलेक्ट्रिक असर नी अंदर जुदा जुदा वैज्ञानिकों केवा केवा तारणों मेळवा एना विशे। तो सौ प्रथम हर्ष, हर्षनुं तारण जो आपणे आगळ जोई गया कि हर्ष तो प्रयोगशाळानी अंदर सौ प्रथम विद्युत चुंबकीय तरंगों की शोध करी, एटले विद्युत चुंबकीय तरंगों सौ प्रथम मेळवा बराबर। पण ए हर्ष छे ए वास्तव में विद्युत चुंबकीय तरंगों विषे संशोधन नहीं करतो हतो, ए फोटो इलेक्ट्रिक असर पर संशोधन करे छे, एना उपर कार्य करतो हतो। पण एने सफलता मळी विद्युत चुंबकीय तरंगों ने। एटले हर्ष छे फोटो इलेक्ट्रिक असर की अंदर कई माहिती आपी। तो ये माहिती छे शुं जोवा मळी, ईस्वीसन 1887 अंदर हर्षे विद्युत चुंबकीय तरंगों उत्सर्जन माटेनो प्रयोग करतो हतो, एना उपरथी एने तारण मेळ्युं। आ एनी एक प्रायोगिक गोठवण छे जे तमारे अत्यारे छे नहीं, जरूरी नथी तमारे, पण ई प्रायोगिक गोठवण थोड़ी जो खबर पड़े। तो एनी अंदर शुं छे, तो आ बे गोळा छे एना आ बे सळिया साथे जोडाण करेलुं छे, सळिया MN। आ सळियो એમ છે, એનો ગોળા મારફતે આ તાર મારફતે આ ઇન્ડક્ટર કોઇલ છે, ગૂંચડું ગૂંચડા સાથે જોડાણ કરેલું છે આનું, આ આ સળિયાનું આ બાજુ ગૂંચડા સાથે જોડાણ કર્યું, ગૂંચડામાંથી બે છેડા નીકળ્યા એને વોલ્ટેજ લાગુ પડ્યા છે, એટલે મેં દર્શાવ્યું પ્રવાહ એક બાજુથી પ્રવાહ દાખલ થાય બીજી બાજુથી પ્રવાહ બહાર નીકળે, એટલે આ જે પ્રવાહ છે એને કારણે આ બંને પાસે વોલ્ટેજ મળશે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળશે બરાબર। દાખલા તરીકે આ લો આ પ્લસ છે અને માઇનસ છે, આ બે વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થાય અને ધીમે ધીમે આપણે વોલ્ટેજ વધારતો જવાનો છે આ, અને એ વોલ્ટેજ એટલો વધારવાનો છે કે જેથી કરીને આ બે વચ્ચે હવાનું માધ્યમ છે એનું આયોનાઇઝેશન થવા માંડે। આયોનાઇઝેશન થાય એટલે ઇલેક્ટ્રોન ગતિ કરીને ઉપર જઈશ, એ આયોનાઇઝેશન થાય એટલે સ્પાર્ક થાય, સ્પાર્ક એટલે તણખો, તણખો એટલે પ્રકાશ, પ્રકાશ એટલે વિદ્યુત ચુંબકીય તરંગ। तो हर्षनो प्रयोग हो तो विद्युत चुंबकीय तरंगों उत्सर्जन, एटले आमां विद्युत चुंबकीय तरंगों उत्सर्जन थशे, पण ज्यारे तमारुं विद्युत क्षेत्र अमुक मूल्यनुं थशे त्यारे, एटले प्रबल विद्युत क्षेत्र थाय त्यारे बराबर। आ तणखो स्पार्क थाय छे एटला माटे मैं एनुं कीधुं एस, आ पछी प्रकाश छे आम गति करशे, ई प्रकाश ने डिटेक्ट करवा माटे आ डिटेक्टर राख्युं छे। तो हर्षे अवलोकन कर्युं कि ज्यारे तमे आपेल आ प्रायोगिक गोठवण छे एनी अंदर बहार थी अल्ट्रावायोलेट प्रकाश आपात करो, त्यारे आमा स्पार्क झड़प थी पसार थाय छे अने वोल्टेज वधारे मळे छे। एनु कारण शू? तो जो आया थी स्पार्क झड़प थी त्यारे ज पसार थाय जो इलेक्ट्रॉन आमाथी झड़प थी आम गति करता होय, એટલે ઇલેક્ટ્રોન છે ઝડપથી ક્યારે ગતિ કરી શકે કે જ્યારે આમાં વોલ્ટેજ વધારે હોય। આમાં 5 ઇલેક્ટ્રોન ગતિ કરે એની જગ્યાએ 10 ઇલેક્ટ્રોન ગતિ કરતા હોય તો સ્પાર્ક વધારે મળે, પ્રકાશ વધારે ઉત્પન્ન થાય। 15 ઇલેક્ટ્રોન ગતિ કરે તો એના કરતાં પ્રકાશ વધારે ઉત્પન્ન થાય। તો હર્ષે આવું અવલોકન જોયું કે જ્યારે તમે આના ઉપર પ્રકાશ આપાત કરો છો ત્યારે આમાંથી સ્પાર્ક ઝડપથી પસાર થાય છે, સ્પાર્કની પ્રકાશની તીવ્રતામાં વધારો થાય છે। એટલે એને અંદાજ લગાવ્યો કે આની અંદર પ્રકાશ આપાત કરીને ત્યારે ઇલેક્ટ્રોનની સંખ્યામાં કંઈક વધારો થાય છે બરાબર। એટલે એના ઉપરથી એને તારણ કાઢ્યું કે જ્યારે કોઈ પણ ધાતુ ઉપર, જો ફોટો ઇલેક્ટ્રિક અસરની વાત આવી કે ધાતુ ઉપર પદાર્થ ઉપર જ્યારે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત થાય છે ત્યારે એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, એટલા માટે કીધું ફોટો ઇલેક્ટ્રિક અસર માટે હર્ષનું અવલોકન। તો આ એને અવલોકન એમાં મેળવ્યું, એટલે ટૂંકમાં
કોઈ પણ પદાર્થ છે એના ઉપર તમે પ્રકાશાપાત કરો, પણ એ ગમે તેવો પ્રકાશ નથી એના વિશે પછી આપણે ચર્ચા કરશું, પણ પ્રકાશાપાત કરો ત્યારે એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. હવે જે આ ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોન છે એના વિશે તો આપણને ખબર છે કે આ ઇલેક્ટ્રોન જે છે એ ધાતુની અંદર તો અમુક બંધનથી જકડાયેલા હતા. એ બંધનથી જકડાવવાનું મુખ્ય કારણ શું? તો ઓલા ધાતુની અંદર ન્યુક્લિયસમાં પ્રોટોન છે, એના ઉપર આકર્ષિત બળ લગાડે. તો પ્રોટોન સાથે જેટલા આકર્ષિત બળથી જકડાયેલા હતા એના કરતાં તમારે વધારે ઉર્જા આપવી પડે. જે ઉર્જા આ પ્રકાશમાંથી મેળવશે, પ્રકાશના ફોટોનમાંથી મેળવશે, બરાબર. પ્રકાશના ફોટોનની ઉર્જા એના વિશે તમારે કેમેસ્ટ્રીની અંદર જુદા જુદા સંક્રાંતિ, એક કક્ષામાંથી બીજી કક્ષામાં ઇલેક્ટ્રોનની સંક્રાંતિ, એના માટેના જુદું જુદું ઉર્જાનું સૂત્ર આવ્યું, એચ મ્યુ લગભગ આવેલું. એચ મ્યુ એક કક્ષામાંથી ઇલેક્ટ્રોનની બીજી કક્ષામાં સંક્રાંતિ થાય એટલે જાય ત્યારે કાં આટલી ઉર્જાનું શોષણ કરતો હોય અથવા આટલી ઉર્જાનું ઉત્સર્જન કરતો હોય, બરાબર. એટલે ટૂંકમાં આ એચ મ્યુ એટલે પ્રકાશના ફોટોનની ઉર્જા, પ્રકાશની ઉર્જા. આ પ્રકાશમાંથી આટલી ઉર્જા મેળવશે અને એમાંથી ઉત્સર્જન થાય છે. એટલે ઇલેક્ટ્રોનને એમાંથી બહાર નીકળવા માટે કંઈક જુદી જુદી ઉર્જાની જરૂર પડે. કાલે આપણે વર્ક ફંક્શનની વાત કરી, વર્ક ફંક્શન એટલે જરૂરી ઉર્જા, બરાબર. તો અમુક ઇલેક્ટ્રોનને સમજી લો 5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર છે. તમે પ્રકાશ આપાત કર્યો, એ પ્રકાશની ઉર્જા 3 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય ને તો ઉત્સર્જન થાય નહીં. કારણ કે આપણે કાલે વ્યાખ્યા જોઈ ગયા કે ઇલેક્ટ્રોનનું તમારે ઉત્સર્જન કરવું હોય ને તો એને ઓછામાં ઓછી 50 વર્ક ફંક્શન જેટલી ઉર્જા તો આપવી જ પડે. એના કરતાં ઓછી ઉર્જા આપો તો ઉત્સર્જન થાય નહીં. આટલી તો ઉર્જા એને મિનિમમ જોઈએ. તો સમજી લો એની ઉર્જા 5 ઇલેક્ટ્રોન વોલ્ટની જરૂર હતી, પણ તમે જે પ્રકાશ આપાત કર્યો 6 ઇલેક્ટ્રોન વોલ્ટનો હોય તો ઉત્સર્જન થાય. એટલે ઇલેક્ટ્રોન છે એને જેટલી ઉર્જાની જરૂર છે એના ઉપર એટલી ઉર્જા અથવા એના કરતાં વધારે ઉર્જાના પ્રકાશ આપાત કરવો પડશે, અને એ આપાત પ્રકાશમાંથી ઉર્જાનું શોષણ કરશે અને એમાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળશે. એટલે ઇલેક્ટ્રોનનું પદાર્થમાંથી ઉત્સર્જન થશે, જેને આપણે શું નામ આપ્યું છે? ફોટો ઇલેક્ટ્રિક અસર, બરાબર. હવે આ તારણ છે, હર્ષે આવું તારણ આપ્યું કે ભાઈ આમાં આવું વધે છે, ઇલેક્ટ્રોનની સંખ્યા વધે, એટલે ટૂંકમાં એનું તારણ એ હતું કે આમાં ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. હવે આગળ લિનાર્ડનું અવલોકન, લિનાર્ડ અને હોલવાસ બે વૈજ્ઞાનિકો છે, એનું અવલોકન. લિનાર્ડ અને હોલવાસનું અવલોકન જોઈજો. હવે મુખ્ય તમારા થિયરી છે, થિયરીનો ટોપિક આવતો જાય, અમને આ પૂછાય છે કે ફોટોઇલેક્ટ્રિક અસર માટેનું લિનાર્ડ અને હોલવાસનું અવલોકન જણાવો. તો લિનાર્ડ અને હોલવાસનું અવલોકન શું હતું? તો એને બેના અલગ અલગ જે તરફ તારણો હતા ઇલેક્ટ્રોનના ઉત્સર્જનને લગતા છે, એ તારણો છે તમારે ખાસ સમજાવવાના છે. તો લિનાર્ડનું અવલોકન છે ને એના માટે પહેલાં એનો પ્રાયોગિક ગોઠવણ છે. જેવી રીતના કેમ હર્ષે અવલોકન કર્યું તો હર્ષની આ પ્રાયોગિક ગોઠવણ હતી, આ પ્રાયોગિક ગોઠવણ આ પ્રયોગ કરતો હતો એમાંથી એને અવલોકન મળ્યું. તો લિનાર્ડના પ્રયોગની પ્રાયોગિક ગોઠવણ પહેલાં હું દર્શાવું, જે તમને આકૃતિ આપી છે, આકૃતિ 11.1 એ જે આકૃતિ છે લિનાર્ડના પ્રયોગની પ્રાયોગિક ગોઠવણ છે, જે આકૃતિ હું દર્શાવું છું.
લીટાના પ્રયોગની પ્રાયોગિક ગોઠવણ જે પ્રયોગ સામાન્ય રીતે 1886 થી 1902 આટલા વર્ષના સમયગાળા દરમિયાન આ પ્રયોગના તારણો એને મેળવ્યા છે એટલે ઘણા વર્ષો સુધી એને આના ઉપર કામ કર્યું અને પછી એના કંઈક તારણો મળ્યા અને એ ખાસ આપણે તારણો જોવાના છે તમને એવી રીતના પ્રશ્ન પૂછાય છે કે લીનાર્ડ અને હોલવાસનું અવલોકન છે એ જણાવો ફોટો ઇલેક્ટ્રિક અસર માટે લીનાર્ડ અને હોલવાસનું અવલોકન જણાવો તો તમારે બે માર્ચની અંદર એ બેને અવલોકન લખવા રહે ત્યારે તમારે આકૃતિ ન દોરો ચાલે તો આપેલ આકૃતિ છે એની અંદર આપ આખી આખી ફોટો ઇલેક્ટ્રિક અસર માટેની આખી મેં આકૃતિ દર્શાવી પણ આ આકૃતિનો નાનકડો ભાગ આપણે આટલો આપણે થોડોક આટલો ભાગની જરૂર છે બરાબર એ એટલો ભાગ હું અહીં દર્શાવી દઉં જો આટલા વિસ્તારમાં આટલો ભાગ મેં દર્શાવ્યો બરાબર આની અંદર આટલો વિસ્તાર જ ખાલી જોયો આ એક વેક્યુમ ટ્યુબ એની અંદર એક ફોટો સંવેદી સપાટી છે અને જેમાંથી આપણે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન મેળવવાનું છે ને એ સપાટી ઉત્સર્જક સપાટી એમ જેમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે તે આ એ કલેક્ટર છે એ એક પ્લેટ છે જેને નામ આપવામાં આવ્યું કલેક્ટર બરાબર પછી આ બારી છે વિન્ડો ડબલ્યુ પણ એ કાચની ક્વાર્ટ્સ નામના પારદર્શક માધ્યમ એટલે કાચ જેવો પારદર્શક માધ્યમ ક્વાર્ટ્ઝ છે એ પારદર્શક માધ્યમમાંથી બનાવેલ બારી આ એસ ઉદ્ગમ છે પ્રકાશ ઉદ્ગમ આમાંથી પ્રકાશ છે ને આની અંદર આમ દાખલ થાય અને અહીંયા આપાત થાય સી ઉપર એટલે અહીંયાથી આમ પ્રકાશ આપાત થાય છે આમ સી ઉપર આ ઉદ્ગમ એસ હવે આપાત થયેલો પ્રકાશ છે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરશે એટલે આમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય આ ઉત્સર્જન એટલે ઇલેક્ટ્રોન મેં આમ દર્શાવ્યા ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોન આમ ગતિ કરશે અને આપણે ઇલેક્ટ્રોનને ઝડપથી પરિપથમાં ગતિ કરાવવા માટે શું કર્યું હોય આ જે એનોડ છે એ એટલે કલેક્ટર એનું નામ છે બરાબર આ કલેક્ટરને ધન વોલ્ટેજ આપવામાં આવે એવું જરૂરી નથી હજી ધન ને ઋણ બધો વોલ્ટેજ આપવાનો હોય આપણે પણ ધન વોલ્ટેજ આપવામાં આવે આપણે તમને અહીંયા લાવવા હોય તો ઝડપથી ધન વોલ્ટેજ આપવામાં આવે એટલે ઝડપથી અહીંયા આવશે અને પછી આ પરિપથમાં ગતિ કરશે પરિપથમાં ગતિ કરે અને પ્રવાહ રચાય જે પ્રવાહ માપવા માટે જોઈએ માઇક્રો એમીટર કેટલો વોલ્ટેજ આપ્યો એના માટે વોલ્ટ મીટર આ બધી રચના આપી બરાબર હવે જો ખૂબ આઈએમપી થિયરી છે આ લીનાર્ડના પ્રયોગની તો લીનાર્ડના પ્રયોગની આ ગોઠવણ હતી એની અંદર એને જોયું કે આપેલ ગોઠવણ છે એમાં જ્યારે આ ઉત્સર્જક જોઈજો સી ઉત્સર્જક એ કલેક્ટર અને એસ પ્રકાશ ઉદ્ગમ બરાબર હવે ઉત્સર્જક ઉપર પ્રકાશ આપાત કરવામાં આવે છે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ જો અહીંયા આપાત કર્યો હોય છે એ અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કર્યો એટલે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું એ ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોન છે ગતિ કરવા માટે પ્રવાહ રચાણો તો લીનાર્ડે તારણ જોયું કે જ્યારે આ સી એટલે ઉત્સર્જક ઉપર જ્યારે એના ઉપર અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે પ્રવાહ રચાય છે જોઈજો પણ જ્યારે આના ઉપર પ્રકાશ આપાત કરવાનું બંધ કરી દો એટલે આ પ્રકાશ નથી આપાત કરવો તો ત્યારે આમાં પ્રવાહ રચાતો નથી ત્રીજો તારણ શું તારણ જોવા મળ્યું કે જ્યારે તમે આમાં પ્રકાશ આપાત કર્યો એટલે આ પરિપથમાં પ્રવાહ મળે એને મળવાનું કારણ શું છે અહીંયા ઇલેક્ટ્રોન છે ને એ ગતિ કરીને અહીંયા આવે હવે પ્રકાશ આપાત કરવાનું બંધ કરી નાખો એટલે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન તો થાય નહીં ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન ન થાય તો ઇલેક્ટ્રોન તો ગતિ કરવાના નથી ઇલેક્ટ્રોન ગતિ ન કરે તો પ્રવાહ રચાય નહીં તો લીનાર્ડનું તારણ જ્યારે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે પ્રવાહ રચાય છે જેવો પ્રકાશ આપાત કરવાનું બંધ કરી નાખવામાં આવે પ્રવાહ મળતો નથી એટલે જ્યારે તમે આના ઉપર પ્રકાશ આપાત કરો છો ત્યારે એમાંથી ઇલેક્ટ્રોનનું શું થાય છે ઉત્સર્જન થાય છે હવે આ જે પ્રાયોગિક ગોઠવણ એટલે વાસ્તવિક આ ગોઠવણ આ પ્રાયોગિક ગોઠવણું એને જુદા જુદા પેરામીટર્સની અંદર એને અવલોકન કર્યું છે એટલે આ જે પ્રવાહ છે ને ક્યારે વધારે મળે ક્યારે ઓછો મળે ક્યારે બંધ થઈ જાય અત્યારે આપણે વાત કરી પ્રકાશ બંધ કરી નાખો પ્રવાહ બંધ પ્રકાશ આપાત કરો તો પ્રવાહ મળે છે તો એને જુદા જુદા ચાર પેરામીટરના સંદર્ભમાં એ પ્રયોગ કર્યો હતો એક તો આપાત પ્રકાશની આવૃત્તિ
એટલે આવૃત્તિ બદલી પ્રવાહમાં શું ફેરફાર થાય છે. પછી આપાત પ્રકાશની તીવ્રતા, તીવ્રતામાં ફેરફાર કરવાથી પ્રવાહમાં શું ફેરફાર થાય, આવૃત્તિમાં ફેરફાર કરવાથી પ્રવાહમાં શું ફેરફાર થાય. પછી બીજું, આ બેને જે વોલ્ટેજ લાગુ પડ્યા ને, આ બેટરી સાથે જોડાણ કરીને જે વોલ્ટેજ લાગુ પડ્યા, આમાં એ વોલ્ટેજ છે જ, પણ આમાં થોડીક જટિલ થિયરી સર્કિટ દર્શાવી. બરાબર, તો આ વોલ્ટેજ લાગુ પડ્યા, એ વોલ્ટેજ સી અને એ વચ્ચે લાગુ પાડેલ વોલ્ટેજ, સી અને એ વચ્ચે લાગુ પાડેલ સ્થિતિમાન એટલે વોલ્ટેજ, સ્થિતિમાનનો તફાવત. આ ત્રણ પેરામીટરના સંદર્ભમાં એને મુખ્ય પ્રયોગ કર્યો છે. હજી એક ચોથું પેરામીટર એ આવે, આ ધાતુ છે એ બદલી. બરાબર, મુખ્ય ત્રણ પેરામીટર, એક વાર તીવ્રતા બદલો તો શું થાય, આવૃત્તિ બદલો તો શું થાય, વોલ્ટેજમાં વધારો ઘટાડો કરો તો પ્રવાહમાં શું ફેરફાર થાય. આ ત્રણેય પેરામીટરને આધારે વિદ્યુત પ્રવાહમાં થતો ફેરફાર જોવામાં આવ્યો. ફોટો પ્રવાહમાં થતો ફેરફાર, ત્રીજો મેં નામ કંઈક વિદ્યુત પ્રવાહની જગ્યાએ ફોટો પ્રવાહ એવું કરી નાખ્યું. કેમ ફોટો પ્રવાહ, તો સીધી જ આપણને જોવા મળી છે, ફોટો એટલે પ્રકાશ. આ પ્રવાહ છે ને પ્રકાશને કારણે મળ્યો. આપણે કીધું પ્રકાશ આપાત કરવાનું બંધ કરી નાખો તો પ્રવાહ તો મળશે નહીં, વોલ્ટેજ તો એ જ છે. પ્રકાશ આપાત કરો એટલે પ્રવાહ રચાય છે. એટલા માટે આ જે પ્રવાહ રચાય એ પ્રવાહને શું કહેવામાં આવે છે, ફોટો પ્રવાહ. એટલે ફોટો એટલે પ્રકાશ વડે જે ઇલેક્ટ્રોન મળ્યા એ ઇલેક્ટ્રોનને કારણે રચાતો પ્રવાહ, એટલે મેં આમ લખ્યું ફોટો પ્રવાહ. આ ત્રણેયના સંદર્ભમાં ફોટો પ્રવાહમાં કેવો ફેરફાર થાય છે એવું એને અવલોકન કર્યું. બરાબર, હજી આપણે કેની આ વાત કરી, તો લિનાર્ડનું અવલોકનની વાત કરી. આ ફોટોઇલેક્ટ્રિક અસર ઇલેક્ટ્રોન ઉત્સર્જનની વાત આવી, લિનાર્ડે આવું તરણ કર્યું, પ્રકાશ આપાત કરો તો પ્રવાહ મળે છે, પ્રકાશ આપાત કરવાનું બંધ રાખો પ્રવાહ મળતો નથી. હવે એના પછી તો હોલવાસનું તારણ, તો હોલવાસનું શું તારણ છે, તો એ જ સમયગાળાની અંદર થોડા સમય વર્ષો પછી અઢારસો ને અઠ્યાસી અને સમયગાળો આ 86 થી 2 નો છે, એને તારણ જોયું કે એક ઝીંકની પ્લેટ છે, ઝીંક ધાતુની આ એક પ્લેટ લીધી ZN, એને ઋણ વિદ્યુત ભારિત કરી, જોઈજો સમજો, ઋણ વિદ્યુત ભારિત ઝીંકની પ્લેટ. આ ઋણ વિદ્યુત ભારિત ઝીંકની પ્લેટ છે, એની સાથે ઇલેક્ટ્રોન સ્કોપ જોડી દીધું. ઇલેક્ટ્રોન સ્કોપ શું કરે, વિદ્યુત ભાર માપે, કેટલો વિદ્યુત ભાર વધારે છે, કેટલો કુલમ વધ્યો વિદ્યુત ભાર, કેટલા ઋણ વિદ્યુત ભાર વધ્યો, કેટલો ધન વિદ્યુત ભાર વધ્યો, કેટલો વિદ્યુત ભાર ઘટ્યો, એ માપ કરે ઇલેક્ટ્રોન સ્કોપ. જેવી રીતના કોઈ પણ આપણે ભૌતિક તુલના હોય, છાબડા હોય, તો કોઈ પણ પદાર્થનું દ્રવ્ય માપે, કેટલા કિલોગ્રામ છે, કેટલા ગ્રામ છે, એવી રીતના ઇલેક્ટ્રોન સ્કોપ છે ને વિદ્યુત ભારનું માપ કરે. બરાબર, વિદ્યુત ભાર કેટલો છે પદાર્થ ઉપર, તો આની સાથે ઇલેક્ટ્રોન સ્કોપ જોડેલું છે. હવે એને આના ઉપર અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કર્યો, જોઈજો એટલે પ્રકાશ આપાત કર્યો ટૂંકું. હવે પ્રકાશ આપાત કર્યો એટલે આમાંથી ઇલેક્ટ્રોન નું ઉત્સર્જન થાય, તો એને જોયું અને ઉત્સર્જન ઇલેક્ટ્રોન નું ઉત્સર્જન થાય છે, ઇલેક્ટ્રોન આમાંથી ઘટશે, ઇલેક્ટ્રોન ઘટે એટલે આમાં વિદ્યુત ભાર ઘટતો જાય ને, અને આપણે ઋણ વિદ્યુત ભાર કરી છે એટલે આના ઉપર ઇલેક્ટ્રોન મૂકાય છે, એને પ્રકાશ આપાત કર્યો એટલે ઇલેક્ટ્રોન બધા આમાંથી ઉત્સર્જન થવા માંડ્યા, ઇલેક્ટ્રોન ઉત્સર્જન થયું. એ ઉત્સર્જાયેલા ઇલેક્ટ્રોન છે આના ઉપર ઋણ વિદ્યુત ભાર શું કરશે, ઘટાડશે. એ ઋણ વિદ્યુત ભાર ઘટ્યો કે નહીં કઈ રીતના ખબર પડે, તો એ ઋણ વિદ્યુત ભાર છે ઇલેક્ટ્રોન સ્કોપ જોઈ રહ્યું એટલે ઇલેક્ટ્રોન સ્કોપ દર્શાવે છે આ વિદ્યુત ભાર ઘટતો જાય, એટલે એને તારણ મળ્યું કે પ્રકાશ આપાત કર્યો ને તો ધીમે ધીમે એના ઉપરનો ઋણ વિદ્યુત ભાર ઘટવા માંડ્યું, એને પ્રકાશ આપાત કરવાનું ચાલુ જ રાખ્યું ભલે ઋણ વિદ્યુત ભાર ઘટતો જાય. તો અમુક સમય પછી આના ઉપરનો બધો ઋણ વિદ્યુત ભાર છે એ ઉત્સર્જિત થઈ ગયો, એટલે બધા ઇલેક્ટ્રોન છે એ ઉત્સર્જન થઈ ગયા. તો ઝીંકની પ્લેટ ઉપર ઋણ વિદ્યુત ભાર વધ્યો નહીં, તો ઝીંકની પ્લેટ કેવી થઈ જાય, તટસ્થ થઈ જાય. કોઈ પણ પદાર્થ ઉપર વિદ્યુત ભાર ન હોય એટલે તટસ્થ છે, એટલે વાસ્તવમાં એમાં ધન અને ઋણ બે વિદ્યુત ભાર તો હોય જ, પણ બે હરખા એટલે ઝીરો, એટલે ઝીંકની પ્લેટ તટસ્થ થઈ ગઈ, ઝીરો વિદ્યુત ભાર વાળી બની ગઈ, જોઈજો સમજો. હજી પ્રકાશ આપાત કરવાનું ચાલુ જ રાખ્યું, તો પ્રકાશ આપાત કરવાનું ચાલુ રાખ્યું ને એટલે હવે ઝીંકના પોતાના જે ઇલેક્ટ્રોન હતા ને એ પોતાના ઇલેક્ટ્રોનમાંથી ઉત્સર્જન થવાનું ચાલુ થયું, એટલે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવા માંડ્યું.
એટલે ઇલેક્ટ્રોન છે ઉત્સર્જિત થયા અને ઋણ વિદ્યુતભાર ઘટ્યો, તો ઋણ વિદ્યુતભાર ઘટ્યો એટલે શું થાય છે, આ ઝીંકની પ્લેટ ધીમે ધીમે ધન વિદ્યુતભારિત થવા માંડશે, આ ઝીંકની પ્લેટ ઉપર ધન વિદ્યુતભાર વધતો જાય છે, એટલે વાસ્તવમાં શું થાય, ધન વિદ્યુતભાર આપણે લાવતા નથી, એમાંથી ઇલેક્ટ્રોન ઓછા થાય એટલે હવે ધન વિદ્યુતભાર થાય, પ્રકાશ આપાત કરવાનું ચાલુ રાખ્યો તો આ ધન વિદ્યુતભારિત થવા માંડી અને ધીમે ધીમે એના ઉપરનો ધન વિદ્યુતભાર વધવા માંડ્યો, એટલે આના ઉપરથી એને તારણ કાઢ્યું કે ભાઈ આપેલ ઝીંકની પ્લેટ છે એના ઉપર આપણે પ્રકાશ આપાત કરી છે, અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરી છે ત્યારે એમાંથી ઇલેક્ટ્રોનનું શું થાય, ઉત્સર્જન થાય એટલે ઋણ વિદ્યુતભાર ઘટતા ઘટતા ઝીરો થઈ ગયો અને હળવે હળવે ધન વિદ્યુતભાર વધવા માંડ્યો, એટલે આ ફોટો ઇલેક્ટ્રિક અસરની વાત થઈ, એટલે ઓલવાસનું અવલોકન ફોટો ઇલેક્ટ્રિક અસર, લિનાર્ડનું અવલોકન ફોટો ઇલેક્ટ્રિક અસર, બરાબર બંને આવા અવલોકન આપ્યા. હવે એ અવલોકનના અમુક તારણો, તો તમે જે પ્રકાશ આપાત કરો છો એ પ્રકાશ આપાત કરો એટલે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થઈ ગયું, બરાબર છે, તો એના માટે ગમે એવો પ્રકાશ આપાત કરશો તો ઉત્સર્જન થાય છે, પણ જો આપણે બેમાં કેવું લખ્યું, આમાં આપણે કીધું અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરો ઉત્સર્જન થાય, અહીં આપણે એવું કીધું અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરો ઉત્સર્જન થાય, આપણે દ્રશ્ય પ્રકાશને એવું કંઈ લખ્યું નથી, આપણે ક્યાંય દ્રશ્ય પ્રકાશનો લખ્યો, પ્રકાશ તો બધું કહેવાય, દ્રશ્ય પ્રકાશ એ પ્રકાશ કહેવાય, ઇન્ફ્રારેડ કિરણો એ પ્રકાશ કહેવાય, બરાબર અલ્ટ્રાવાયોલેટ કિરણો પ્રકાશ કહેવાય, તો અલ્ટ્રાવાયોલેટ કિરણો કેમ લખ્યા, તો એના માટેની એક શરત છે કે તમે જે પ્રકાશ આપાત કરો છો એ પ્રકાશની કંઈક નિશ્ચિત આવૃત્તિ હોવી જોઈએ, નિશ્ચિત આવૃત્તિનો પ્રકાશ આપાત કરવાનો છે, નિશ્ચિત આવૃત્તિનો પ્રકાશ આપાત કરતા જ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન શક્ય છે, જોઈજો શબ્દ સમજો, નિશ્ચિત આવૃત્તિ એટલે ગમે એ બાંધેલી આવૃત્તિ, એ જે આવૃત્તિ છે એનું કંઈક નિશ્ચિત મૂલ્ય છે, એના કરતા વધારે આવૃત્તિનો પ્રકાશ આપાત કરો તો ઉત્સર્જન થાય, એના કરતા ઓછી આવૃત્તિનો પ્રકાશ આપાત કરો તો ઉત્સર્જન થાય નહીં, તો આ નિશ્ચિત આવૃત્તિ છે ને એ લઘુત્તમ આવૃત્તિ છે, આ નિશ્ચિત લઘુત્તમ આવૃત્તિ છે એનું નામ આપવામાં આવ્યું થ્રેશોલ્ડ આવૃત્તિ, એને મ્યુ ઝીરો વડે હું દર્શાવું, આને શું કહેવાય, નિશ્ચિત લઘુત્તમ આવૃત્તિ, સમજો અમુક ઓછામાં ઓછી આવૃત્તિ જોઈશે એના કરતા ઓછી આવૃત્તિ છે તો ઉત્સર્જન થાય છે નહીં, દાખલા તરીકે આ અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ છે તો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશની આવૃત્તિ સમજી લ્યો કે 2000 હર્ટ્ઝ છે, બરાબર, એટલે હાલો 2000 હર્ટ્ઝનો પ્રકાશ આપાત કર્યો ઉત્સર્જન થયું, તો સમજી લે આપણે એવું જ માની લઈએ કે આ ઝીંક માટે છે ને નિશ્ચિત લઘુત્તમ આવૃત્તિ 2000 હર્ટ્ઝ છે, એટલે 2000 હર્ટ્ઝનો પ્રકાશ આપાત કરવો પડે તો જ ઉત્સર્જન થાય, જોજો મેં એમ કીધું ઓછામાં ઓછી 2000 હર્ટ્ઝ છે, તો 2000 હર્ટ્ઝની આવૃત્તિ પ્રકાશનું ઉત્સર્જન થતું હોય તો 2100 એ ઉત્સર્જન થાય જ, 2200 એ ઉત્સર્જન થાય, આના ઉપર હું 2100 હર્ટ્ઝ આવૃત્તિનો પ્રકાશ આપાત કરું, 2200 હર્ટ્ઝ આવૃત્તિનો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરું તો ઉત્સર્જન થાય, કારણ કે આની ઓછામાં ઓછી જરૂરી આવૃત્તિ 2000ની છે, તો 2000થી વધારે આવૃત્તિ આપાત કરશો તો હાલશે, પણ 2000 કરતા ઓછી આવૃત્તિનો પ્રકાશ આપાત કરું તો 1800 હર્ટ્ઝનો પ્રકાશ આપાત કરું તો આના માટેની ઓછામાં ઓછી આવૃત્તિ 2000ની હોય ને હું 1800 હર્ટ્ઝનો પ્રકાશ આપાત કરું તો એમાં ઉત્સર્જન થાય નહીં, એટલે કીધું હે ગમે એવો પ્રકાશ નથી આપાત કરવાનો, અમુક લઘુત્તમ આવૃત્તિનો પ્રકાશ આપાત કરવાનો હોય, નિશ્ચિત લઘુત્તમ આવૃત્તિ તો હોવી જ જોઈએ, એના કરતાં ઓછી આવૃત્તિ નહીં હાલે, એના કરતાં વધારે આવૃત્તિ ચાલશે, તો એ કઈ આવૃત્તિ છે જેના કરતાં વધારે હાલશે જેના કરતાં ઓછી નહીં હાલે, તેને નામ આપવાને કીધું થ્રેશોલ્ડ આવૃત્તિ, બધી ધાતુ માટે અલગ અલગ હોય, કારણ કે બધા ધાતુ માટે ઓલી ઉર્જા અલગ અલગ જોઈએ ને વર્ક ફંક્શન, અમુક માટે 4.5 હતું, અમુક માટે 2.14 હતું, અમુક માટે 2.30 હતું, બધા માટે ઉર્જાની જરૂર જુદી છે, તો બધા માટે આ આવૃત્તિ જુદી જુદી હોય, અમુક જેના માટે ઉર્જા વધારે જોઈએ ને એના માટે આવૃત્તિ વધારે જોઈએ, કારણ કે આવૃત્તિ વધે તો ઉર્જા વધે, આવૃત્તિ ઘટે તો ઉર્જા ઘટે, બરાબર, એટલે અમુક નિશ્ચિત આવૃત્તિનો પ્રકાશ જરૂરી છે, એના માટે હું તમને એક વર્ણ પણ જણાવું કે આપણે
પ્રકાશની વાત કરીશ તો પ્રકાશનો છે ને વિદ્યુત ચુંબકીય વર્ણપટ છે. એ વિદ્યુત ચુંબકીય વર્ણપટ ઉપરથી તમને ઉર્જા વિશે અંદાજ આવે થોડો. જો વિદ્યુત ચુંબકીય વર્ણપટ એટલે જો સૂર્યમાંથી પ્રકાશ આવે છે એ પ્રકાશ કેટલી જાતનો હોય, નોખો નોખો, એ આખે આખો જે અલગ અલગ એના પ્રકાર છે ને એને કહેવામાં વિદ્યુત ચુંબકીય વર્ણપટ. તો કયા કયા પ્રકારનો પ્રકાશ આવે એવું નાખું તો ગામા રેસ, ગામા કિરણો, એક્સ રેસ, છ કિરણો આપણે કહીએ છીએ, એની નીચે આવશે આ અલ્ટ્રાવાયોલેટ, પાર જાંબલી, પાર જાંબલી અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ, પાર જાંબલી થી નીચે આવે જાંબલી, જાંબલી એટલે દ્રશ્ય પ્રકાશ આવી જાય, જાંબલી અને નીચે આવશે લાલ, એટલે આ વિભાગ આવી ગયો દ્રશ્ય પ્રકાશનો વિભાગ. જોઈજો, સમજો, આપણે કહીએ જાનીવાલી પીનારા સાત રંગ દ્રશ્ય પ્રકાશ, એ સાત રંગ છે જાનીવાલી પીનારા, બીજા રંગ આની વચ્ચે નથી લખ્યા, એક છેડે જાંબલી રંગ, બીજા છેડે લાલ રંગ. જાંબલી રંગની તરંગ લંબાઈ તો ભાઈ 4000, લાલ રંગની તો 7000, એટલે નીચે આવો ને તરંગ લંબાઈ ઘટતી જઈશ, એટલે તરંગ લંબાઈ વધતી જઈશ. આ પાર જાંબલીની તરંગ લંબાઈ જાંબલી કરતાંય ઓછી હોય, એક્સ રેસની તરંગ લંબાઈ એના કરતાંય ઓછી હોય, ગામા રેસની તરંગ લંબાઈ એના કરતાં ઓછી. પછી લાલ, પછી લાલ પછી આવશે ઇન્ફ્રારેડ, પાર રક્ત તરંગો, જેને કહીએ ઇન્ફ્રારેડ કિરણો, આપણે ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે મુખ્ય. એના પછી આવશે માઇક્રોવેવ, માઇક્રોવેવ ઓવન, પફને આપણે ગરમ રાખવા માટે જે માઇક્રોવેવ ઓવનનો ઉપયોગ કરીએ છીએ ને એની અંદર માઇક્રોવેવ છે, આ જ એને ઉષ્મા ઉર્જા આપે છે, એને ગરમી આપે છે, બરાબર. એના પછી છેલ્લે આવશે રેડિયો તરંગો. આપણે જે સંદેશા વ્યવહારની અંદર, એટલે અત્યારે જે આપણે વાત કરી છે આ સંદેશા વ્યવહાર જ છે અત્યારે, આ જે સંદેશો છે આ મને તમે અને હું તમને એકબીજાને આપણે એક જોઈ શકીએ છીએ, તમારો સંદેશો મારી સુધી પહોંચે, મારો સંદેશો તમારી સુધી પહોંચે, એ પહોંચાડવાવાળા તરંગો રેડિયો તરંગો, બરાબર. આ વિદ્યુત ચુંબકીય વર્ણપટ છે આખે આ, ખાસ યાદ રાખવાનું છે. હજી વિદ્યુત ચુંબકીય તરંગો છે ને એક ચેપ્ટર આવશે નાનકડું, બરાબર, એની અંદર તો આ આવશે જ, પણ આપણે આ ચેપ્ટરમાં આનો ઉપયોગ જ કરવાનો. તો આ અલગ અલગ તરંગોના નામ શું કરવા, જુદા જુદા છે તો બધાની આવૃત્તિ અને તરંગ લંબાઈ જુદી છે. એક બાજુ હું આવૃત્તિ લખું, આવૃત્તિ ને મ્યુ, તો આની અંદર તમે નીચે જાઓ ને એટલે આવૃત્તિ ઘટશે, સૌથી ઉપરના તરંગોની આવૃત્તિ સૌથી વધારે, ગામા રેસની તરંગ આવૃત્તિ સૌથી વધારે, એટલે જો ઓલા કેન્સરના કોષો હોય ને એને બાળવા માટે આ ગામા થેરાપી, કોમોથેરાપી, ગામા કિરણોનો શેક આપવામાં આવે, એની ઉર્જા સૌથી વધારે હોય. એના પછી બીજા નંબરમાં આવ્યા તો આપણે જે છ કિરણો કહીએ એક્સ રેસ, એના કરતાં ઉર્જા ઓછી થઈ ગામા કિરણો કરતાં. એના પછી પારજાંબલી, આપણે કહીએ પારજાંબલી કિરણો આપણા હાથ ઉપર પડે ને તો આપણી ચામડી ભરી જાય, બરાબર, આ એટલી ઉર્જાવાળા હોય, તો એક્સ રે એના કરતાં વધારે ઉર્જાવાળા હોય, ગામા રેસ એના કરતાંય વધારે ઉર્જાવાળા હોય. ધીમે ધીમે જેમ જેમ નીચે આવો ને એમ આવૃત્તિ ઘટશે, આવૃત્તિ ઘટે ને ઉર્જા ઘટે, પાર જાંબલી પછી જાંબલી, એના પછી જાલીવાલી પીનારા, છેલ્લે લાલ, લાલ પછી ઇન્ફ્રારેડ કિરણો, માઇક્રોવેવ, રેડિયો. આની આવૃત્તિ સૌથી ઓછી, એટલે આની ઉર્જા સૌથી ઓછી હોય રેડિયો તરંગોની, આની ઉર્જા સૌથી વધારે હોય. હવે આ બાજુ તરંગ લંબાઈ લખું, જો તરંગ લંબાઈ લેમડા, તો તરંગ લંબાઈની વાત કરી તો જેમ જેમ નીચે આવો ને એમ તરંગ લંબાઈ વધે, બે વ્યસ્ત ચલનમાં છે આવૃત્તિ ને તરંગ લંબાઈ એકબીજાના વ્યસ્ત છે, કારણ કે આ બધા પ્રકાશના તરંગો છે અને પ્રકાશના તરંગનો વેગ
सी बराबर आपने लखी लेमड़ा एफ अथवा लेमड़ा म्यू जेनी किंमत छे 3×10⁸ मीटर प्रति सेकंड प्रकाशना तरंग झड़प। आ बधाई प्रकाशना तरंग होय बधाईनी आटली झड़प होय एक सरखी झड़प बधाई आटली झड़प थी गति करे पण बधाईनी आवृत्ति जुदी तरंग लंबाई जुदी पण बेनो गुणाकार तो आटलो थाय એટલે તમે જોવો ને તો આ આવૃત્તિ જેની વધારે હોય ને તરંગ લંબાઈ ઓછી જ થાય એટલે એકબીજાના વ્યસ્ત ચલનમાં છે જેમ જેમ નીચે આવો ને તરંગ લંબાઈ વધતી જાય અને તરંગ લંબાઈ સૌથી વધારે હોય આવૃત્તિ સૌથી ઓછી અને તરંગ લંબાઈ સૌથી ઓછી હોય આવૃત્તિ સૌથી વધારે તો આ વિદ્યુત ચુંબકીય વર્ણપટ છે તો આની અંદર આપણે વાત કરી કે જો આ નિશ્ચિત લઘુત્તમ આવૃત્તિ આવી વાત કરી કંઈક જોઈજો આપણે ઓછામાં ઓછી કંઈ જરૂરી હોય એ આવૃત્તિ હમણાં આપણે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશની વાત કરતા બરાબર કે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરો એટલે ઇલેક્ટ્રોન નું ઉત્સર્જન થયું જો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ એટલે આ પ્રકાશ આપાત કરો ઇલેક્ટ્રોન નું ઉત્સર્જન થાય છે બરાબર તો આની કંઈક નિશ્ચિત આવૃત્તિ તો છે જ હવે હું આનાથી નીચે જઉં તો આવૃત્તિ ઘટશે તો આની આવૃત્તિ કરતા ઓછી આવૃત્તિ કરશો તો ઉત્સર્જન ન થાય તમારે ઉત્સર્જન કરવું હોય તો જે આવૃત્તિ છે એના કરતા આગળ જવું પડે 2000 ની જરૂર હોય તો 2000 થી આગળ જાઓ તો હાલે પણ 2000 થી ઓછી કરો તો ઉત્સર્જન થાય જ નહીં એટલે આ જે આવૃત્તિ છે થ્રેશોલ્ડ આવૃત્તિ એ એવી નિશ્ચિત આવૃત્તિ છે જે આવૃત્તિથી તમે આગળ જાઓ તો હાલે એનાથી પાછળ આવો તો હાલે નહીં તો હમણાં આપણે ઓલું દ્રવ્ય ઉપર અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કર્યો બરાબર તો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ એટલે આ આપાત કર્યો તો એના ઉપર આ આપાત કરો તો હાલે એક્સ રેસ એની આવૃત્તિ તો એના કરતા વધારે તો ઉત્સર્જન થાય પણ એનાથી નીચે જાઓ તો ઉત્સર્જન ન થાય તો આવૃત્તિ એના કરતા જે હોય એના કરતા ઘટી જાય એટલે કોઈ પણ ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટે કંઈ નિશ્ચિત આવૃત્તિ જોઈએ એ ઓછામાં ઓછી આવૃત્તિ જે જોઈએ એને કહેવાય થ્રેશોલ્ડ આવૃત્તિ જે ધાતુના પ્રકાર ઉપર આધાર રાખે જુદી જુદી ધાતુ માટે જુદી જુદી હોય દાખલા તરીકે હું તમને અમુક ધાતુ કહું કે ભાઈ મેગ્નેશિયમ છે આ ઝીંક છે હમણાં જ આપણે દર્શાવ્યું છે ઝીંક બરાબર મેગ્નેશિયમ ઝીંક કેડમિયમ આવી બધી ધાતુઓ છે આના માટે થ્રેશોલ્ડ આવૃત્તિ છે ને અલ્ટ્રાવાયોલેટ વિભાગમાં છે એટલે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરો તો જ આમાંથી ઉત્સર્જન થાય જોઈજો પછી એ સિવાયની અમુક ધાતુઓ હોય સક્રિય ધાતુઓ જેના માટે બંધન ઉર્જા ઓછી દાખલા તરીકે સોડિયમ છે સીઝિયમ પોટેશિયમ રુબેડિયમ આવી બધી ધાતુ જે વધારે સક્રિય ધાતુ હોય આમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવા ઓછી ઉર્જા જોઈએ આના કરતા બરાબર તમને કોષ્ટક જ આપ્યું જુઓ સોડિયમ માટે 2.75 ઉર્જા જોઈએ કોષ્ટકની અંદર તમે જુઓ ને વર્ક ફંક્શન તો સોડિયમમાંથી ઇલેક્ટ્રોનને ઉત્સર્જન કરવા 2.75 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા જોઈએ બરાબર પણ એની જગ્યાએ બીજી સામે એલ્યુમિનિયમ જુઓ એલ્યુમિનિયમ માટે 4.28 તો એલ્યુમિનિયમ ને ઝીંક ને બધા માટે નજીકની જોઈએ બરાબર તો ઝીંક માટે 4.28 જોઈએ આના માટે 2.5 એટલે આને ઓછી ઉર્જાની જરૂર છે અને વધારે ઉર્જાની જરૂર છે તો આને ઓછી ઉર્જાની જરૂર છે તો ઓછી આવૃત્તિ હાલે તો આના માટે થ્રેશોલ્ડ આવૃત્તિનો વિભાગ છે દ્રશ્ય પ્રકાશ છે એટલે હા દ્રશ્ય એટલે આ જાંબલીથી લાલ આ પ્રકાશ આપાત કરો ને તો એમાં ઉત્સર્જન થાય પણ આમાં તમે આ પ્રકાશ આપાત કરો દ્રશ્ય પ્રકાશ તો ઉત્સર્જન થાય નહીં એમાં તો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ આપાત કરવો પડે હા તો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ સિવાયનો પ્રકાશ આપાત કરવો તો હા તોય હાલે પણ હા તો એક્સ રેસ લેવું પડે એના સિવાય હાલ તો ગામા રેસ લેવા પડે આ બધા આપાત કરો તો હાલે ઉપરના નીચેના એક આ ન હાલે હવે તમને એમ કીધું કે આના માટે આ દ્રશ્ય પ્રકાશ છે આપાત કરો તો ઉત્સર્જન થાય બરાબર તો દ્રશ્ય પ્રકાશ એટલે આ એ સોડિયમ માટે દ્રશ્ય પ્રકાશ છે તો દ્રશ્ય પ્રકાશથી ઉપરના બધા હાલે એના ઉપર પાર જાંબલી આપાત કરો તો ઉત્સર્જન થાય ને એક્સ રે આપાત કરો તો થાય પણ આ દ્રશ્યથી નીચેના પાર રક્ત હાલે નહીં કારણ કે એની આવૃત્તિ પછી આ થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા ઓછી થઈ જાય હવે જુદા જુદા દ્રવ્ય માટે થ્રેશોલ્ડ આવૃત્તિના અલગ અલગ વિભાગ હોય કારણ કે બધા માટે ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા એક સરખી છે ને અમુક માટે બંધન ઉર્જા વધારે છે અમુક માટે બંધન ઉર્જા ઓછી બરાબર તો જો ફોટો ઇલેક્ટ્રિક અસર અને એને ઉપરથી આ જે તારણો મળ્યા છે ખાસ લીડાર્ડનું તારણ અને ઓલવાસનું તો બે એના તારણો મળ્યા
तो लीनार्डे शू कर ओलो जो आ प्रयोग गोठव तो यहाँ जो प्रकाशापात कहो तो प्रवाह मरे प्रकाशापात न कहो प्रवाह न मरे ओल वासे ओल जिंक प्लेट लीधी प्रकाशापात करो देना पर विद्युत भार से हरवे हरवे ऋण विद्युत भार करते गए धन विद्युत भार थी गये आ फोटोलेटिक असर तारणों पर तमें जे आ इलेक्ट्रॉन उत्सर्जन थाय छे एने लगता जे आ तारणों में आ वर्णपट नहीं लिखू एना उपर खास ध्यान राखवानुं के तमे गमे ई आवृत्ति नो प्रकाश आपात करो तो उत्सर्जन थवानुं नथी अमुक निश्चित आवृत्ति नो प्रकाश आपात करवानो छे अने ई निश्चित ओछा में ओछी जे आवृत्ति छे एने शुं नाम आपवामां आव्युं छे थ्रेशोल्ड आवृत्ति अलग अलग द्रव्य माटे आवृत्ति जुदी जुदी होय एटले मैं आम लिखू जो अमुक द्रव्य माटे आवामां आवे अमुक द्रव्य माटे आ तो तमने ई पहेला खबर होय अल्ट्रावायोलेट दृश्यना बधा विभाग शुं ये विद्युत चुंबकीय वर्णपट अलग अलग विभाग है जेमा जुदी जुदी आवृत्ति बराबर जुदी जुदी आवृत्ति आ एक विभाग है। हवे आपणे आ जे प्रायोगिक गोठवण छे एना उपर हवे जाऊ पेला तो आ फोटो इलेक्ट्रिक असर माटे जरूरी प्रकाश कि कया प्रकाश थी ज इलेक्ट्रॉन नु उत्सर्जन थाय एना माटेनी कंईक अमुक निश्चित आवृत्ति नो वर्णपट मैं तमने दर्शायु बराबर। हवे आपणे फोटो इलेक्ट्रिक असर बाजु गति करी एनी आ प्रायोगिक गोठवण मैं दर्शाई है ये प्रायोगिक गोठवणनी अंदर कई कई वस्तु मैं थोड़ी दर्शाई आ यस प्रकाश उद्गम प्रकाश उद्गम जेमाथी प्रकाश नु उत्सर्जन थाय छे सी ने आपणे कीधुं उत्सर्जक पछी ए ने आपणे कीधुं कलेक्टर बराबर पछी आपेल प्रायोगिक गोठवण छे ने एनी अंदर आ एमे आवुं कंईक दर्शाव्युं जो आ सुधी नोखा नोखा शेला भेगा थाय एवुं अने कहेवाय कॉम्युटेटर એટલે શું કામ કરે કે તમે એમ આ આકૃતિ આમાં દર્શાવી હતી કે આ કલેક્ટર અને આ એટલે સોરી આ ઉત્સર્જક અને કલેક્ટર આ બે પ્લેટને એક સરખો જ વોલ્ટેજ નથી આપવાનું ક્યારેક આને ધન આપવાનું ક્યારેક આને ઋણ આપવાનું ક્યારેક આને ઋણ આપવાનું ક્યારેક આને ધન આપવાનું તો એ વોલ્ટેજની આપણે બદલા અદલા બદલી કરવી હોય તો આને ધન રાખો હે અને ઋણ કરો હે વળી આને ઋણ કરી આને ધન કરો હે તો એના માટે બેટરી ઘડીએ ઘડીએ બદલવી ન પડે એટલા માટે આવી રચના આપી છે કોમ્યુટેટર जो तुम आनी अंदर जो तो जो आ छेड़ो आ ए छेड़ो है आ बाजू आए आ ए है बराबर अने आ शू है आ ए है आ सी जो ए छेड़ो अँ जोड़ेलो हवे समझी लो कि आप ए छेड़ो है बेटरी धन ध्रुव साथ जोड़वो तो बेटरी धन ध्रुव एट आ बाजू छेड़ो बेटरी धन ध्रुव है तो आने तमे जोड़ी दियो ए छेड़ा आनी साथ जोड़ी दियो बेटरी धन ध्रुव साथ बी छेड़ा ने आनी साथ जोड़ी दू आ ए बेटरी धन ध्रुव साथ सी बेटरी ऋण ध्रुव साथ हम हूँ बदली नाखू पाछ अपने एम थे कि ए छेड़ा ने अपने ऋण ध्रुव साथ जोड़व है तो एना वरी पाछ आ जुओ हालो बेटरी ऋण ध्रुव तो आ बाजू है हाल ए छेड़ो जो आ नीचे आए तो आ छेड़ा ने जोड़ी दियो आनी अरे तो बेटरी ऋण ध्रुव साथ बराबर धन ध्रुव ने सी साथ जोड़व है तो आने आनी साथ जोड़ी दी जो सी साथ बेटरी धन ध्रुव आ छेड़ो आई गए ए साथ बेटरी ऋण ध्रुव एटले आ बेनी पोलारिटी चेन्ज करवा माटे धन ऋण चेन्ज करवा माटे आवी रचना है एने कहेवाय कॉम्युटेटर बराबर हाँ अत्यारे आपणे आ जोड़ाण दर्शाववानुं नथी पछी आनी अंदर जो इलेक्ट्रॉन गति करते परिपथ में इलेक्ट्रॉन ने गति करी एटले प्रवाह रचाणो केटलो प्रवाह पसार था है तो ये प्रवाह है माइक्रो एम्पियर क्रम नो हो मापवा माटे माइक्रो एमीटर जोड़ू तमे आ बी वच्चे केटलो वोल्टेज लागू पड़ो ये मापवा माटे वोल्ट मीटर जोड़ू वोल्टेज नो वधारो करवो होय घटाड़ो करवो होय तो एना माटे रियोस्टेट जोड़ू आ बेटरी 12 वोल्ट नी छे पर मारे 5 वोल्ट ज आपवा होय तो रियोस्टेट नी मदद थी 5 वोल्ट करी नाखो रियोस्टेट नी मदद थी 8 वोल्ट करी नाखो बराबर रियोस्टेट वोल्टेज ना वधारा घटाड़ा माटे तो आ प्रायोगिक गोठवण छे लीनार्ड ना प्रयोग नी एनी अंदर शू है आ कोईपण पारदर्शक कांच माथी बनावेल क्वार्ट्ज विंडो छे आमाथी प्रकाश आपात कर्यो ई प्रकाश छे आनी उपर आपात थाय एटले आ उत्सर्जक माथी इलेक्ट्रॉन नु उत्सर्जन थाय इलेक्ट्रॉन छे ई आम गति करशे आमा ट्यूब में आ शून्य विकासित ट्यूब छे आनी अंदर बीजा अणु परमाणु नहीं आवी शके बराबर पछी आने तमे शू कहो दाखला तरीके आने धन वोल्टेज आप्यो होय तो आ इलेक्ट्रॉन आया गति करीने आया आवे झड़पथी इलेक्ट्रॉन छे आम परिपथ में गति करे प्रवाह रचाय जेने तमे कीधो फोटो प्रवाह बराबर
હવે તમારો જે આ પ્રાયોગિક ગોઠવણ છે એ ચાર સંદર્ભમાં કરવાની છે. કયા કયા ચાર સંદર્ભ? તો આપણે આગળ જોઈ ગયા કે એક તો આવૃત્તિ, તીવ્રતા અને સ્થિતિમાં. આ મુખ્ય ચાર, આવૃત્તિ, તીવ્રતા, સ્થિતિમાન, આ મુખ્ય ત્રણ. અને એક ચોથો વિકલ્પ છે, ચોથો પેરામીટર છે, પણ એટલો બધો મહત્વ નથી. આ ત્રણ ચોથો પેરામીટર છે, તમે જે આ પ્લેટ છે ને, આ પ્લેટમાં કઈ ધાતુ વાપરી છે? એટલે દ્રવ્ય. ઉત્સર્જક સી છે એનું કયા દ્રવ્યમાંથી બનાવેલું છે, એના આધારિત તમારે જુદા જુદા પ્રવાહનો ફેરફાર. ફોટો પ્રવાહનો ફેરફાર. આવૃત્તિ બદલવાથી પ્રવાહ કેટલો બદલાય, તીવ્રતા બદલવાથી કેટલો બદલાય, સ્થિતિમાન બદલવાથી, વોલ્ટેજ બદલવાથી કેટલો બદલાય, દ્રવ્યમાં ફેરફાર કરો તો કેટલો પ્રવાહમાં ફેરફાર થાય. આ ચાર પેરામીટરને આધારે આપણે અવલોકન મેળવવાના છે. આ અલગ અલગ તમારી બબ્બે બારની થિયરી છે. આવૃત્તિ સાથે થતો ફેરફાર સમજાવો, ફોટોઇલેક્ટ્રિક અસરની અંદર તીવ્રતા સાથે થતો પ્રવાહમાં ફેરફાર સમજાવો, વોલ્ટેજને સાથે થતો ફેરફાર સમજાવો. આ અલગ અલગ, આ એક જ પ્રાયોગિક ગોઠવણ, એના અલગ અલગ જુદા જુદા તારણો છે, બરાબર? તો આ લિનાર્ડના પ્રયોગની તારણો, એટલે ફોટોઇલેક્ટ્રિક અસર માટેનું જ તારણ. હવે જુદી જુદી આવૃત્તિ તીવ્રતા સાથે જે ફેરફાર છે ને, હવે એના પછી આપણે જોઈશું. એક તમારે અત્યારે ખાસ યાદ રાખવાનું કે ફોટોઇલેક્ટ્રિક અસર એટલે પ્રકાશ આપાત કરો, ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની વાત થઈ. એ જે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન છે ગમે ત્યારે થતું નથી, અમુક નિશ્ચિત પ્રકાશની જરૂર પડે. નિશ્ચિત પ્રકાશ એટલે નિશ્ચિત આવૃત્તિનો પ્રકાશ, એટલે એને તમે આખો વર્ણપટ સ્વરૂપે દર્શાવ્યો, બરાબર? અને એ વર્ણપટની હવે આપણે વાત કરવાની થઈ છે. આમાં કઈ કઈ આવૃત્તિની ક્યારે ક્યારે જરૂર પડે, બરાબર? એટલે આના પછીની અંદર હવે આપણે આની સાથે પ્રવાહમાં થતો ફેરફારની જુદી જુદી ચર્ચા કરશું. અત્યારે તમારે આટલી જ વસ્તુ યાદ રાખવાની, ફોટોઇલેક્ટ્રિક અસર અને ફોટોઇલેક્ટ્રિક અસરની અંદર કેવા પ્રકાશની જરૂર પડે છે. આ તો અલગ અલગ વૈજ્ઞાનિકોએ ફોટોઇલેક્ટ્રિક અસરના જુદા જુદા તારણો આપ્યા હતા. તમારે લિનાર્ડના પ્રયોગથી થિયરીની શરૂઆત થઈ જાય, અહીંયાથી તમને પૂછાતું જાય લિનાર્ડનો પ્રયોગ, લિનાર્ડના પ્રયોગ ઉપરથી જુદા જુદા તારણો, બરાબર? હવે આપણે આગળના લેક્ચરની અંદર એ શરૂઆત કરશું. ચાલો, જય સ્વામિનારાયણ.